નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચપીએન ટીવી ન્યૂઝ. તો જોઈએ આજના મુખ્ય સમાચાર અરવલ્લીથી અમારા સંવાદદાતા અનિલ સિંહ રાઠોડ સાથે. અરવલ્લી જિલ્લામાં ગામડાના લોકો પાકા રસ્તા માટે મરી રહ્યા છે વલખા. વિકાસ મોડેલની વાત કરતી ગુજરાત સરકાર અરવલ્લી જિલ્લાના ગામડાઓમાં વિકાસથી વંચિત, પ્રજા હેરાન પરેશાન. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના મોલી ગ્રામ પંચાયતની પેટા વિભાગની ચોપરમના મુવાડા ડામોરના મુવાડા ગામમાં પાકા રસ્તા માટે અનેક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા યોગ્ય જવાબ ના મળતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બાળકો, યુવાનો, મહિલાઓ અને વૃદ્ધો પાકા રસ્તા માટે મારી રહ્યા છે વલખા. શાળામાં જતા 40-50 બાળકોને ઓગા કોતર પરના રસ્તા પરથી પસાર થતા જાનની ભીતિ સેવાઈ રહી છે. પશુપાલકોને ડેરીમાં દૂધ ભરવા માટે નદીના પાણીમાંથી પસાર થતા જાનની ભીતિ સેવાઈ રહી છે. ગામના સરપંચ તલાટી અનેક રજૂઆત કરવા છતાં યોગ્ય ન્યાય ન મળતા ગામના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે ગામ લોકોની માંગ છે કે અંતરિયાળ વિસ્તારમાં પાકા રસ્તા બને, ગામમાં સ્વચ્છતા જળવાય, ગામમાં સ્વચ્છ પાણી પીવા મળે તેવી પ્રાથમિક સવલતો મળી રહે અને ગ્રામજનોની તેવી માંગણી કરવામાં આવી હતી. અને આગામી દિવસમાં ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવામાં આવશે તેવું ગ્રામજનો દ્વારા કહેવામાં આવ્યું હતું. જોવાનું રહ્યું કે તંત્ર હવે શું કરશે. શાળામાં શિક્ષિકા છું. ચોપેરા પડ્યામાંથી અમારે ઘણા 50% જેટલા વિદ્યાર્થીઓ આવે છે. એમાં વિદ્યાર્થીનીઓ રેગ્યુલર આવી નથી શકતી, એટલે અમારે અમને લેવા જવું પડે છે. ઘણીવાર એ લોકો આવતા નથી, ફોન કરીને બોલાવીએ છીએ, અમે અહીં સામે આવીને ઊભા રહીએ અને અમને વ્યવસ્થિત રીતે ઉતારાઈને ચડાવીને લઈને આવીએ છીએ. એટલે અહીંયા આ જગ્યા બની જાય, રોડ બની જાય એની અમે માંગણી કરીએ છીએ. ડામોરના મુવાડા ગામમાં આવેલી શાળાની અંદરથી ચોપેરા ફળિયામાંથી 40-50 બાળકો આવે છે, જે તમામ બાળકો પૈકીના અડધા ભાગના છે, જે વરસાદના કારણે વચ્ચે ઓઘું આવવાથી બાળકો શાળામાં આવી શકતા નથી. જે માટે આના લગતો કોઈ પ્રશ્ન સોલ્વ થાય, પુલ જેવું કંઈ નિર્માણ થાય તો એ બાળકો સારી રીતે ભણી શકે, રેગ્યુલર આવી શકે અને એમના શિક્ષણમાં કોઈ જાતની બાધા ન રહે એના માટે આ રજૂઆત હું કરું છું. આ બાજુ આવતા હોય છે તો તે લોકોના લગભગ દર એક વાર વરસાદ આવે ત્યારે બધા લોકો આગળ રહીને ઉતારતા હોય છે છોકરાઓને, અને છોકરાઓને પણ ખાસ તકલીફ પડતી હોય છે. અને એ કારણોસર અમે વારંવાર અરજીઓ કરવામાં આવેલી છે સરકારશ્રીને, તો પણ અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારનું એક્શન લેવામાં આવેલ નથી. હું ડામોરના મુવાથી આવું છું, રોજ પ્રાથમિક શાળામાં ભણવા જાઉં છું અને વચ્ચે ઓગુ આવે છે, ત્યાંથી મારે રોજ તકલીફ પડે છે. પાણી આવતા મેં ડૂબી જવાની બીક લાગે છે. કયા ધોરણમાં ભણે છે? ધોરણ 8માં.